बहुत बहुत आभार। मैं बीच में बोल रहा हूं, पिछले 20 सालों पहले मैंने बटुक बापू जी को सुना था और शिवगिरी जी महाराज के गुजराती में सबसे ज्यादा भजन सुर मंदिर कैसेट के माध्यम से यदि सबसे पहले इस दुनिया में पहुंचाए हैं तो ऐसे बटुक मुरारी जी है। मैं चाहता हूं जोरदार ताली बजा के एक बार बापू का अभिवादन करें। स्वागत। चेतन जी कहाँ है? इधर से आ जाओ, इधर से। देखिए सभी के लिए तालियां बजाए, एक बार हमारे चेतन भाई के लिए भी जोरदार तालियां बजाए। गुरु भक्ति का परिचय आप दे रहे हैं। जब आंख मेरी खुले तो प्रीत शिवगिरी महाराज के धाम की हो। पाश्चात्य संस्कृति के दौर में युवा ऐसो आराम की जिंदगी जीने की चाहत रखते हैं और जब ऐसे युवा धर्म के प्रति जुड़ करके एक आयाम स्थापित करने का जो संकल्प आपने उठाया है, आंख मेरी खुले तो प्रीत शिवगिरी जी महाराज के दरबार की हो और जब आंख मेरी बंद हो तो यादें भी शिवगिरी जी महाराज के दरबार की हो। मर भी जाऊं तो कोई गम नहीं, मरते वक्त मिट्टी भी शिवगिरी जी महाराज के दरबार की हो। चलिए बटुक मुरारी बापू जी को सुन रहे हैं। बोलिए गजानंद महाराज की, शिवगिरी महाराज की, पूज्य चंदनगिरी बापू की, पूज्य गणेश गिरी बापू की, पूज्य रविगिरी बापू की। तो स्वजनों, भारतवर्षनी धरती में राजस्थान की धरती અને રાજસ્થાનની ધરતીમાં આજે એક ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ થાય છે સ્વજનો, જે ઐતિહાસિક કહેવાય છે કે આટલો મોટો મંડપ મેં ક્યાંય ભાળ્યો નહોતો સ્વજનો। અને કદાચ મંડપ તો ભાળ્યો હોય પણ આટલો મંડપમાં જેટલા બેઠા એનાથી તો 12 ભક્તો ઊભા છે સ્વજનો। આ તાળીઓના ગગડાટ આ પ્રકાશભાઈના નામની તાકાત છે સ્વજનો। આ ભજન કર્યું છે તો મારે એ કહેવું છે, સત્ય કહેવું છે કે અમારે રાજસ્થાનની ધરતીમાં પ્રકાશભાઈએ છેલ્લા કેટલાય વર્ષોથી ખાલી ભજન નથી ગાયા પણ તમને બધાને જગાડીને રહ્યા છે અને ધર્મનો જય જયકાર કર્યો છે સ્વજનો। એનું નામ ભજન કર્યું કહેવાય। તો આજે આ ઐતિહાસિક એમના કાર્યક્રમમાં મને પણ પૂજ્ય ગણેશગીરી બાપુ અને રવિગીરી બાપુનો હુકમ છે કે શિવગીરી બાપુના 2 વાણી કરો। જો કે પ્રકાશભાઈના વાણી તો અમને સાંભળવી ગમે સ્વજનો। અમારી ગુજરાતમાં વાગતા હોય, અરે આ વર્લ્ડની અંદર એવી રાજસ્થાનની ધરતી પોતાનું ભજન ચાલતું હોય ને ગમે ત્યાં તો માણસને કહેવું પડે કે આ રાજસ્થાન છે। એ ગળામાં એટલી તાકાત છે સ્વજનો, એમના આચરણમાં એટલી તાકાત છે। તો આજે શિવગીરી બાપુને આપણે યાદ કરીએ। બાપુનું વરદાન છે કે બાપુના ઘૂઘરા ગાઈએ એટલે બાપુને હાજરી આપવી જ પડે છે પ્રકાશભાઈ।
જાસોરમાં બિરાજતા જોગી તમે અવધૂનો અવતાર જોગી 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 પહાડોના જોગી જાસોરના જોગી ઓજી દર્શન કરતા બધા દુખડા મટી જાય મટી જાય મટી જાય પહાડોના જોગી બાવા જટાવાળા જોગી બાવા જેને મળી જાય નયન તોટી શેરણિયામણા જોગીના અરે કંચન વર્ણો જનો દેહ ઓજી દર્શન કરતા દુખડા એ મટી જાય જાસોરના જોગી બાવા જેને મળી જાય એ આબુરાજના બાવલિયા જેને મળી જાય આ ગમ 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 ગુગરા બાજે દેખો આવે શિવગર બાવો ગમ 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 ગુગરા બાજે દેખો આવે શિવગર બાવો છોડીને ગુગર માળ પહેરાવે ડોલતા આવે શિવગર બાવો આ રાજસ્થાન આ સંગીત જોગી બાવા જોગી બાવા અરે જોગી બાવા જોગી બાવા ગમ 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 ગુગરા બાજે દેખો આવે શિવગર બાવો થોડી ગુગર માળ પહેરાવે ડોલતા આવે શિવગર બાવો બાપુ જય હો વાહ બાવાજી વાહ બાવાજી વાહ બાવાજી ટક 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 ડકલા ડકલા ટક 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 ડકલા વાગે ટક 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 ડકલા વાગે ને ભૂતડા લાવે શિવગર બાવો ટાકણા ભૂતડા ભેળા કરી રાસ રમાડે શિવગર બાવો એ પહાડોના જોગી આવે જોગી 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 મુજા દલડા જોગી બાવા જોગી બાવા જોગી બાવા છોડીને ઘર માળ પહેરાવે ને ડોલતા આવે શિવગર બાવો
તોરે ડંડા મારી રામ બોલાવે શિવ ગરબાઓ ડાકણાને તોરે ડંડા મારી રામ બોલાવે શિવ ગરબાઓ આ દોડીને ઘર માળ તેરાવીને ડોલતા આવે શિવ ગરબાઓ જાસરના જોગી આવે પહાડોના જોગી આવે જોગી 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 આ ગમ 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 ઘુઘરા બાજે અરે ઘુઘરા બાજે રે બાબાજી ના આ ઘોડીને ઘુઘર મારતે હવે ડોલતા આવે સિંગર બાવો બાવો સમરે બાપુ એ બાપુ એ બાપુ ભેળા રે જો શિવગર બાવા આ બાળ બટુકતો સમરે બાપુ ભેળા રે જો શિવગર બાવા ઘોડીને ગુગર માળ પહેરાવે બોલતા આવે શિવગર બાવો ગમ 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 ગુગરા બાજે દેખો આવે શિવગર બાવો આખડા ભૂતડા બેડા તારી આશ્રમ આડે શિવગર બાવો દેખો આવે શિવગર બાવો દેખો આવે શિવગર બાવો દેખો આવે શિવગર બાવો બોલીએ શિવગરજી મહારાજ કી હવે બધા બેસી જાઓ વારે વાહ આખા મંડપ પ્રકાશભાઈ ઊભો થઈ ગયો અને હમાડવા હાથ પસ થઈ ગયા અને હું ડાયરેક્ટ જુનાગઢ થી આવું છું કીર્તિભાઈ ની રાવટી થી જ અને સીધા પ્રકાશભાઈ ની રાવટીએ જેવો આવ્યો એવો અહીં ગિરનારના દર્શન થઈ ગયા આજે ગિરનાર ખડો થઈ ગયો સંતો ભાઈ ભાઈ તમારા પ્રેમને તમારા ભાવને હવે એક નાનકડું ભજન પ્રકાશભાઈ નો આદેશ છે એટલે બે વાણી જી કે જે રાજસ્થાનના શબ્દો 35 વર્ષ પહેલા મેં ગુજરાતની કેસેટમાં મૂક્યા હતા